हेलो फ्रेंड्स, हूँ मिहिर पटेल। आप यूट्यूब चैनल दीपम ज्ञान क्रांति में आप सबनों हार्दिक स्वागत करूँ छूँ। आ वीडियो में आप धोरण 11 अर्थशास्त्र पांचमू चैप्टर जो है आवक अने खर्चना ख्यालों तो यह वीडियो नंबर 7 की चर्चा करीशूँ। आ वीडियो आ चैप्टर अंतिम वीडियो है जेमा आप पूर्ण हरीफाई वाला बजार में कुल आवक, सीमांत आवक अने सरेराश आवक अंगे चर्चा करीशूँ। त्यारबाद मुद्दों से अपूर्ण हरीफाई वाला बजार में कुल आवक, सीमांत आवक अने सरेराश आवक अंगे विस्तृत चर्चा करीशूँ। तो प्रथम छे पूर्ण हरीफाई वाला बजार में शू छे? पूर्ण हरीफाई वाला बजार में कुल आवक, सीमांत आवक अने सरेराश आवक अंगे चर्चा करीशूँ। जे आ पूर्ण हरीफाई छे तो ए अंगे आपणे विस्तृत चर्चा जे चैप्टर नंबर 6 बजार छे तो एमां विस्तृत चर्चा करीशूँ। तो पूर्ण हरीफाई कोने कहेवामां आवे छे? तो पूर्ण हरीफाई एटले एवं बजार के जेमा असंख्य वेचनाराओ होय छे अने असंख्य खरीदनारा होय छे अने एमा जे अमुक उत्पादकों होय छे, वेचनार होय छे, तो ए किंमत पर नियंत्रण राखी न सके तो तेवा बजारने आपणे शुं कहीशुं? पूर्ण हरीफाई वालो बजार कहीशुं। पूर्ण हरीफाई वालो बजार कहीशुं। हवे पूर्ण हरीफाई वालो बजार एटले एवं बजार के जेमा पेढ़ी बजार में प्रवर्तमान किंमते एटले के हालनी किंमते स्वीकारीने वस्तुनु वेचाण करे छे। शुं करे छे? तो पूर्ण हरीफाई वाला बजार में पेढ़ी प्रवर्तमान किंमत एटले के हालनी किंमत स्वीकारीने वस्तुनु वेचाण करे छे। पूर्ण हरीफाई में सामान गुणी अने एकरूप वस्तुना असंख्य वेचनाराओ अने खरीदनारा होय छे। जेने आपणे व्याख्या में जोयुं हतुं કે પૂર્ણ હરીફાઈ વાળા બજારમાં અસંખ્ય વેચનારાઓ હોય છે અને અસંખ્ય ખરીદનારા હોય છે। એમાં સમાન ગુણી વસ્તુ એટલે કે કોઈ પણ વસ્તુ હોય છે તો એના સમાન લક્ષણો હોય છે અને એકરૂપ હોય છે એટલે કે એ વસ્તુ સમાન હોય છે એવા અસંખ્ય વેચનારાઓ અને ખરીદનારા હોય છે। વેચનાર અને ખરીદનારને બજારની પરિસ્થિતિનું સંપૂર્ણ જ્ઞાન હોય છે એટલે કે બજારમાં શું ચાલી રહ્યું છે, બજારમાં कई वस्तु ने केटली किंमत छे, केटला प्रमाण में वेचाण थाय छे ए कोने खबर होय छे? तो वेचनार अने खरीदनार बन्ने ए बजारनी परिस्थितिनुं संपूर्ण ज्ञान धरावता होय छे एटले के संपूर्ण माहिती होय छे। किंमत मांग अने पुरवठा द्वारा नक्की थाय छे। हवे आ जे किंमत छे तो कई रीते नक्की थाय छे? तो ए वस्तुनी मांग केटला प्रमाणमां छे अने तेनो पुरवठो केटला प्रमाणमां छे तेना द्वारा किंमत नक्की थाय छे। एटले के जो वस्तुनी मांग वधारे होय, मांग वधारे होय अने पुरवठो पण जो वधारे हशे तो वस्तुनी किंमत ओछी हशे, परंतु मांग वधे छे परंतु पुरवठो केवो हशे? पुरवठो छे ए ओछो होय, ओछो तो वस्तुनी अछत सर्जाय छे। हवे वस्तुनी अछत सर्जाय तो शुं थशे? तो वस्तुनी किंमतमां पण वधारो थाय छे। एटले के किंमत कई बाबत पर आधार राखे छे? तो वस्तुनी मांग केटला प्रमाणमां छे ते अने वस्तुनो पुरवठो केटला प्रमाणमां छे तो तेना आधारे वस्तुनी किंमत नक्की थाय छे। पेढ़ीनी नक्की थयेली किंमत ए वेचाण करे छे। कोई पेढ़ी किंमत उपर असर करी शकती नथी। आ शा कारणे असर करी शकती नथी? तो पूर्ण हरीफाई वाला बजारमां शुं होय छे? तो असंख्य खरीदनारा होय छे अने वेचનારાઓ હોય છે, તેથી કિંમત કેવી થશે? તો નિશ્ચિત અને સ્થિર થશે। पूर्ण हरीफाई में पेढ़ी द्वारा वेचाण में आती वस्तु की किंमत अने पेढ़ीनी सरेराश आवक तेमज सीमांत आवक सरखी होय छे। एटले के पेढ़ीनी सरेराश आवक अने सीमांत आवक सरखी हशे। जो सरेराश आवक 10 होय तो सीमांत आवक में केटली थशे? 10 थशे। एटले के बन्ने सरखी हशे। एटले के आपणे कही शकीए के पी इज इक्वल टू ए आर इज इक्वल टू एम आर। एटले के ए आर शुं दर्शावे छे? तो सरेराश आवक दर्शावे छे अने एम आर शुं दर्शावे छे? तो सीमांत आवक दर्शावे छे। जो वस्तुनी किंमत 50 रुपया होय तो पेढ़ीनी सरेराश आवकमां 50 रुपया अने सीमांत આવકમાં કેટલી થશે? 50 થશે। પરિણામે પેઢીની સરેરાશ આવક અને સીમાંત આવકની રેખા એક જ રહેવાની છે। એટલે કે જે સીમાંત આવક છે, સીમાંત આવક અને જે સીમાંત સરેરાશ આવક છે એ બંને રેખા કેવી છે? તો એક સીધા પ્રમાણમાં જોવા મળે છે। એટલે આપણે કહી શકીએ સીમાંત આવક અને સરેરાશ આવકની બંને રેખા કેવી હશે? સમાન જ હશે, કારણ કે વસ્તુનું જે ઉત્પાદન કરવામાં આવે છે એટલે કે જે આવક પ્રાપ્ત થાય છે તો એ પણ સરખી હશે, 50 રૂપિયા ત્યારે આવક પણ સરખી અને સરેરાશ આવક જે છે
એ પણ સરખી, એટલે કે સીમાંત આવક અને સરેરાશ આવક બંને સરખી હોવાથી સરેરાશ આવક અને સીમાંત આવકની રેખા સમાન જ હશે। આકૃતિ દર્શાવવામાં આવી છે તો આકૃતિમાં ઓ એક ધરી પર શું દર્શાવવામાં આવ્યું છે તો ઉત્પાદન અને વેચાણના એકમો દર્શાવવામાં આવ્યા છે અને ઓ વાય ધરી પર આવક દર્શાવવામાં આવી છે। હવે આ જે આવક દર્શાવવામાં આવી છે પેઢીની આવક છે એ ત્રણ બાબતો જોઈ શકાય છે। પ્રથમ છે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીની સીમાંત આવક અને સરેરાશ આવક સ્થિર અને એક સમાન હોવાથી એક જ રેખા ડીડી દ્વારા દર્શાવી શકાય। જે ડીડી રેખા છે એ શું છે તો સીમાંત આવક પણ દર્શાવે છે અને સરેરાશ આવક પણ દર્શાવે છે। આ જે ડીડી રેખા છે એ સરેરાશ આવક દર્શાવે છે સાથે સાથે શું દર્શાવે છે તો સીમાંત આવક પણ દર્શાવે છે। એટલે કે એક જ રેખા ડીડી રેખા જે છે તો ડીડી રેખા સરેરાશ આવક પણ દર્શાવે છે અને સીમાંત આવક પણ દર્શાવે છે। જે આપણે અગાઉ જોયું હતું કે સરેરાશ આવક પણ 50 રૂપિયા છે અને સીમાંત આવક પણ 50 રૂપિયા છે, એટલે કે બંને સરખી હોવાથી સરેરાશ આવકની રેખા પણ સમાન છે અને સીમાંત આવકની રેખા પણ સમાન છે। બીજી બાબત શું છે તો સરેરાશ આવક અને સીમાંત આવક ઓ એક્સ ધરીને સમાંતર એક રેખા ડીડી રેખા પર દર્શાવેલી છે। જે આપણે જોઈ શકીએ છીએ કે ઓ એક્સ જે રેખા છે તો ઓ એક્સને અનુસરીને જ જે ડીડી રેખા છે તો એ પણ ડીડી રેખા ઓ એક્સ ધરીને અનુસરે છે। કારણ કે સરેરાશ આવક અને સીમાંત આવક રેખા એકમેકમાં ભળી જાય છે। જે આપણે જોયું હતું કે 50 રૂપિયા જ્યારે સરેરાશ આવક હોય છે ત્યારે સીમાંત આવક પણ 50 રૂપિયા હોય છે, તેથી સીમાંત આવક રેખા અને સરેરાશ આવક રેખા બંને એકબીજામાં ભળી જાય છે। અને ત્રીજી બાબત દર્શાવવામાં આવી છે કે કુલ આવક રેખા ઓ આર જમણી બાજુ ઉપર તરફ જતી રેખા જે ઓ બિંદુએ એટલે કે ઓ બિંદુના ઉદ્ગમ બિંદુથી 45 ના ખૂણે રહેલી છે। જે ઓ આર રેખા દર્શાવવામાં આવી છે એ શું છે તો ઉદ્ગમ બિંદુથી આ જે છે તો એ 45 ના ખૂણા પર લંબ રીતે આગળ વધે છે। હવે વસ્તુનું વેચાણ વધતા સપ્રમાણ દરે કુલ આવક પણ વધે છે, તેથી રેખાનો ઢોળાવ હકારાત્મક અને સપ્રમાણ છે। જે આ રેખા છે ઓ આર રેખા દર્શાવવામાં આવી છે એ કુલ આવક વેચાણ વધે છે, તેથી કુલ આવક પણ વધે છે। હવે વેચાણ વધારવામાં આવે તો આપણે વસ્તુનું વેચાણ જેમ જેમ વધારીએ તેમ આવકમાં પણ શું થશે તો આવક પણ વધે છે। એટલે કે આ જે રેખા છે ઓ આર રેખા જે કુલ આવક દર્શાવે છે તો એ રેખા હકારાત્મક રીતે આગળ વધે છે અને જેમ જેમ વસ્તુનું વેચાણ થાય છે તેમ તેમ વસ્તુની આવકમાં પણ વધારો થતો જોવા મળે છે। ત્યારબાદ છે અપૂર્ણ હરીફાઈવાળા બજારમાં શું છે તો કુલ આવક, સીમાંત આવક અને સરેરાશ આવક, તો તેની ચર્ચા કરીએ તો અપૂર્ણ હરીફાઈ, પૂર્ણ હરીફાઈ ન હોય તેવી હરીફાઈને શું કહી શકીએ? અપૂર્ણ હરીફાઈ કહી શકીએ। હવે પૂર્ણ હરીફાઈ ન હોય તેવી બજારની સ્થિતિમાં ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ, અલ્પહસ્તક ઇજારો અને દ્વિહસ્તક ઇજારાનો સમાવેશ થાય છે, જેની આપણે ચેપ્ટર નંબર 6 જે બજાર અંગેનું છે તો તેમાં વિસ્તૃત ચર્ચા કરીશું। તો ઇજારો એટલે શું તો વસ્તુમાં વસ્તુનો એક જ વિક્રેતા હોય તો એવા બજારને શું કહેવામાં આવે છે તો ઇજારો કહેવામાં આવે છે। શું છે ઇજારો એટલે? તો ઇજારો એટલે એક જ વિક્રેતા વાળું બજાર હોય તો એને શું કહીશું? આપણે ઇજારો કહીશું। આ તમને વ્યાખ્યા તરીકે પૂછાઈ શકે છે કે ઇજારો એટલે શું? તો જે બજારમાં એક જ વિક્રેતા હોય તો એ બજારને શું કહેવામાં આવે છે? ઇજારો કહીશું। ત્યારબાદ આપણે અગાઉનું જે ચેપ્ટર છે બજાર, તો એમાં ઇજારાયુક્ત હરીફાઈ કોને કહેવામાં આવે છે, અલ્પ ઇજારો કોને કહેવામાં આવે છે, દ્વિહસ્તક ઇજારો કોને કહેવામાં આવે છે, તો તેની આપણે ત્યારે વિસ્તૃત ચર્ચા કરીશું। સામાન્ય રીતે આવા બજારમાં ખાસ કરીને ઇજારા અને ઇજારાયુક્ત હરીફાઈવાળા બજારમાં ઉત્પાદકે વસ્તુનું વધુ વેચાણ કરવા માટે એટલે કે પોતાની વસ્તુની માંગ વધારવા માટે કિંમત ઘટાડવી પડે છે। હવે જો વસ્તુની કિંમત વધારે હોય તો કોઈ ખરીદશે નહીં એટલે કે માંગ ઓછી થશે, માંગ ઓછી। હવે જો કિંમત ઓછી કરવામાં આવે તો માંગ વધશે। હવે કિંમત તો ઓછી કરે તો માંગ વધે છે, પરંતુ તેના કારણે શું થશે? આપણી જે કુલ આવક છે તો એ આવકમાં પણ ઘટાડો થશે। ઉદાહરણ દ્વારા સમજીએ
तो कोई वस्तु छे, हवे 30 वस्तु वस्तु छे, कोई 30 रुपया में आपणे वस्तु खरीदीए छे तो मांग ओछी होय छे, ओछी होय छे। परंतु हवे आ जे किंमत हती 30 रुपया अने आपणे 40 एकमो वेचीए छे तो आपणी आवक केटली थशे? तो 1200 रुपया ए छे तो ए आपणी आवक थशे। परंतु आनी किंमत घटाड़ी दईए छे, हवे किंमत घटाड़ीने 20 रुपया करवामां आवे छे अने 40 ज एकम आपणे वेचीए छे तो आपणने आवक केटली थशे? 800 रुपया थशे। एटले के आपणे जेम वस्तुनी किंमत घटाड़ी दईए छे तो आपणी आवक घटे छे। परंतु आ जे अपूर्णवाळुं हरीफाईवाळुं बजार छे तो एमां वस्तुनी जो किंमत वधारवामां आवे तो मांग घटे छे। परंतु जो आपणे वस्तुनी मांग वधारवी होय तो शुं करवुं पड़े छे? तो किंमत घटाड़वी पड़े छे। हवे वेचाणमां वधारो थता पेढीनी कुल आवक घटे छे, जे आपणे उदाहरणमां जोयुं કે માંગ ઘટે છે પરંતુ આપણે માંગ વધારવી હોય તો શું કરીએ છીએ? તો કિંમત આપણે ઓછી કરવી પડે છે। હવે કિંમત ઓછી કરવાથી શું થશે? તો આપણને કુલ આવક પણ ઓછી પ્રાપ્ત થશે, પરિણામે સરેરાશ આવક અને સીમાંત આવકમાં તફાવત સર્જાય છે। કિંમત ઘટતી હોવાથી સરેરાશ આવક એટલે કે માંગ રેખા નીચી તરફ ધરતી હોય છે અને વધુ વેચાણ માટે કિંમતનો ઘટાડો અનિવાર્ય હોવાથી સીમાંત આવકમાં ઘટે છે। એટલે કે કંઈક આ આકૃતિ એવી બનશે કે ઓ એક્સ ધરી અને ઓ વાય ધરી દર્શાવવામાં આવી છે। હવે જે સરેરાશ આવક છે તો એ પહેલાં વધારે હતી એ ઘટી જશે અને આ શું દર્શાવે છે? તો સરેરાશ આવક અને બીજું શું છે? તો સીમાંત આવક, તો એ પણ ઘટી જશે તો આ સીમાંત આવક દર્શાવવામાં આવી છે, સીમાંત આવક। તો આપણે જો માંગ વધારવી હોય તો આપણે કિંમતમાં ઘટાડો કરવાથી શું થશે? તો સીમાંત આવક પણ ઘટશે અને સીમાંત આવક પણ ઘટશે। તો સીમાંત આવક અને સીમાંત સરેરાશ આવક ઘટવાથી આપણને કુલ આવક પણ ઘટે છે। તો જે સરેરાશ આવક છે અને સીમાંત આવકની રેખા કેવી છે? તો ઋણ ધાન્ય અનુસરશે, જેને આપણે આકૃતિમાં ચર્ચા કરીશું। તો વસ્તુની કિંમત ઘટતા સરેરાશ આવક અને સીમાંત આવક પણ ઘટે છે, જે આપણે ઉદાહરણ દ્વારા જોયું। પરંતુ સરેરાશ આવકના ઘટાડા કરતાં સીમાંત આવકનો ઘટાડો ઝડપી હોવાથી સરેરાશ આવકની રેખા સીમાંત આવકની રેખાથી નીચે છે, જે આકૃતિમાં જોવા મળે છે। કે પ્રથમ જ્યારે વસ્તુની કિંમત વધારે હતી તો માંગ ઓછી હતી, પરંતુ માંગ વધારવા માટે આપણે શું કર્યું? તો વસ્તુની કિંમત આપણે શું કરી? તો ઘટાડી। હવે ઘટાડવાથી આપણી કુલ આવક પણ ઘટે છે, જે આકૃતિમાં દર્શાવવામાં આવી છે। આ સીમાંત રેખા જે ઋણ ધાન્ય અનુસરે છે અને આ જે એ આર રેખા દર્શાવવામાં આવી છે સરેરાશ આવકની રેખા, એ પણ ઋણ ધાન્ય અનુસરે છે। તો આકૃતિ પરથી તેનું વિશ્લેષણ કરીએ તો સરેરાશ આવક અને સીમાંત આવકની રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરથી નીચે તરફ ધરતી જોવા મળે છે। શું છે? આ જે ડાબી બાજુથી જમણી બાજુ તરફ ઉપરથી નીચે, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે ડાબી બાજુ જે ઉપર હતી એ સીમાંત આવકની રેખા ઘટી જાય છે અને જે સરેરાશ આવકની રેખા પણ ઘટે છે। વેચાણ વધારવા માટે કિંમત આપણે ઘટાડી હતી તો તેનાથી શું થાય છે? તો સરેરાશ આવક કિંમત કરતાં સીમાંત આવક વધુ ઝડપથી ઘટે છે। આકૃતિમાં સરેરાશ આવક રેખા એ આર દર્શાવવામાં આવી છે, જે આપણે જોઈ શકીએ છીએ। એ આર રેખા શું દર્શાવે છે? તો સરેરાશ આવક દર્શાવે છે અને સીમાંત આવક રેખા નીચી છે, જે આપણે અહીં જોઈ શકીએ છીએ। એ એમ આ રેખા સીમાંત આવકની રેખા છે, એ કોના કરતાં ઓછી છે? તો સરેરાશ આવક કરતાં ઓછી છે। હવે વેચાણ વધારે છે તો સરેરાશ આવક એટલે કે કિંમતમાં થતા ઘટાડા કરતાં સીમાંત આવકમાં થતો ઘટાડો વધારે છે। સરેરાશ આવક કરતાં સીમાંત આવક વધુ ઝડપથી ઘટવાનું કારણ એ છે કે વધારાનું એકમ વેચવા માટે કિંમતમાં ઘટાડો કરીએ છીએ। હવે ઘટાડો કરવાથી એકમોમાં પણ વધારો લાગુ પડે છે, એટલે કે એકમોમાં પણ તેની સીધી અસર થાય છે, જે આપણે જોયું હતું કે જ્યારે 30 રૂપિયા કિંમત હતી ત્યારે આપણને જે આવક પ્રાપ્ત થતી હતી તો 1200 રૂપિયા પ્રાપ્ત થતી હતી, પરંતુ આપણે કિંમતમાં ઘટાડો કરીને ઉત્પાદનના જે એકમો હતા એ 40 જ રાખીએ છીએ, તો આપણને જે આવક પ્રાપ્ત થાય છે તો એ 800 પ્રાપ્ત થાય છે। તો અહીં સરેરાશ આવક અને જે સીમાંત આવક છે તો એમાં પણ ઘટાડો થતો જોવા મળે છે। તો આ જે સરેરાશ આવકની રેખા અને સીમાંત આવકની રેખા એ ઋણ ધાન્ય અનુસરે છે, ડાબીથી જમણી તરફ કેવી રીતે ઉપરથી નીચે તરફ જતી જોવા મળે છે। આશા રાખું છું
કે તમને આ વિડીયોમાં સમજ પડી ગયા હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરો વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ